નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌને આવકારું છું. કેમ છો બધા? મજામાં? હસતા રહો, ઉત્સાહ સાથે કામ કરતા રહો. આ વિડીયોમાં ધોરણ 10 ગણિત પ્રકરણ નંબર 7 યામ ભૂમિતિ સ્વાધ્યાય 7.2 માં આપણે છઠ્ઠા દાખલા તરફ છીએ. તો છઠ્ઠા દાખલાની અંદર આપણે 1 2 4y x 6 3 5 એ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ છે. તો આપણે xy શોધવાનું છે. તો આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ શોધીએ. આપણી પાસે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અહીં આપણે નામ આપી દઈએ x y z અથવા એબીસીડી આપી દઈએ. અહીં x y છે એટલે a b c d. આપણાના યામ લખીએ મિત્રો. તો યામ આપણી પાસે છે 1 2 4 y x 6 અને 3 5. હવે આપણે ખબર છે કે સમાંતર બાજુ ચતુષ્કોણની અંદર વિકર્ણો છે પરસ્પર કાટખૂણે દુભાગે છે. દુભાગે મીન્સ કે બે સરખા ભાગ પાડે છે. તો આપણે અહીંયા મધ્ય બિંદુ છે, બેયના કેવા થશે? સમાન થશે. બેયના મધ્ય બિંદુ છે એ સમાન થાય. તો વિકર્ણો છે O બિંદુએ છેદે છે. તો બેયના મધ્ય બિંદુ કેવા થશે? સમાન થશે. એ લખીએ આપણે ચતુષ્કોણ ABCD માં વિકર્ણો કાટખૂણે દુભાગે છે. તો કાટખૂણે દુભાગે છે આપણે ખ્યાલ છે. તેની મધ્ય બિંદુ બેયના કેવા થશે? સમાન થશે. તેથી મધ્ય બિંદુ બંનેના સમાન થાય. હવે મધ્ય બિંદુ O છે તો આના યામ માટે આપણે બેયના મધ્ય બિંદુ મૂકીએ. તો આપણે O x y માટે યામ લઈએ આપણે તો આપણે કિંમત મળશે અને આપણે જોઈએ આપણે તો પહેલા 80 નું મધ્ય બિંદુ બરાબર BD નું મધ્ય બિંદુ. આપણા યામ મધ્ય બિંદુ માટે આપણે ખબર છે x1 x2 અને y1 y2 છેદમાં 2. એ સૂત્ર આમાં પણ આવશે x1 x2 છેદમાં 2 y1 y2 છેદમાં 2. તો મિત્રો અહીંયા જો આ બે માટે x1 x2 છે, આની માટે x1 x2 છે, બંને અલગ છે. તો પહેલા માટે આપણે જોઈએ તો 1 અને x 1 x છેદમાં 2 અને 2 અને 6 2 + 6 છેદમાં 2 બરાબર. અહીંયા આવીએ 4 + 3 છેદમાં 2 અને y જોઈએ આપણે તો y + 5 છેદમાં 2. સામસામે સરખાવીએ આપણે x અને y ને આપણે મળી જશે તો 1 + x છેદમાં 2 અને અંતર છે 7 છેદમાં 2 મળે છે. 2 ઉડી ગયા તો 1 + 7 અહીંયા x છે તો 7 પાસે જશે તો x બરાબર 7 - 1 તો x નું મૂલ્ય મળે છે 6. એ જ રીતે y ને સરખાવીએ તો 6 ને 2 8 થાય. 8 ના છેદમાં 2 અને આ તરફ આવીએ તો y + 5 ના છેદમાં 2 2 ઉડી જશે. 8 છે એની તરફ 5 આવી જાય માઈનસ થઈ જાય તો 3. તો x અને y ની કિંમત આપણે પ્રાપ્ત થાય છે 6. તો સાતમો દાખલો છે મિત્રો. AB વર્તુળનો વ્યાસ છે, વર્તુળનું કેન્દ્ર 2 - 3 છે, વિના યામ 1 4 છે. તો યામ શોધો. હવે વર્તુળના વ્યાસની અંદર કેન્દ્ર છે એ મધ્ય બિંદુ ગણાય. તો આપણે વર્તુળ દોરીએ. આપણે ક્યાં વર્તુળ દોરીએ જેની અંદર આ વ્યાસ આપણે લઈએ છીએ AB. અહીંયા આપણે મધ્ય બિંદુ લઈએ કેન્દ્ર જેને O કહેશું. જેના યામ આપણી પાસે 2 - 3 છે, આના યામ 1 4 છે. આ યામ આપણે ગોતવાના છે આપણે એના યામ. તો અહીં આપણે લખીએ કે કેન્દ્ર એ વર્તુળના વ્યાસનું મધ્ય બિંદુ હોય છે. તો મધ્ય બિંદુ માટે આપણે યામ લખીએ O ના યામ બરાબર x1 x2 છેદમાં 2 અને y1 + y2 છેદમાં 2. O ના યામ આપણે ખબર છે 2 - 3. આ તરફ આવીએ આપણે તો x + 1 છેદમાં 2 અને y + 4
વાય વત્તા 4 છેદમાં 2. હવે આપણે x ને સરખાવશું y ને સરખાવશું. 2 બરાબર x વત્તા 1 છેદમાં 2 માઇનસ 3 y વત્તા 4 છેદમાં 2. આની અંદર ગુણાઈ જશે 2 દુ ને 4 x વત્તા 1 1 ને આ તરફ લઈ આવીએ તો 4 વત્તા 1 x તો 3 યામ મળશે આનો x તો અને આની અંદર ગુણીએ તો 3 દુ 6 y વત્તા 4 4 આ તરફ આવશે માઇનસ થશે તો આ યામ મળશે માઇનસ 10. તો એના યામ આપણે જે પ્રાપ્ત થાય છે મિત્રો કેટલા થાય છે 3 માઇનસ 10 પ્રાપ્ત. એનો ક્રમે માઇનસ 2 2 માઇનસ 4 હોય અને જેથી એપી 3 સપ્તમાંશ એપી હોય એટલે કે 3/7 છે અહીંયા તો થાય તો બિંદુ પી રેખાખંડ પર આવેલું બિંદુ હોય તો પી ના યામ શોધવાના છે. હવે આપણે જોઈએ રેખાખંડ છે એપી જેના યામ આપણે આપેલા છે -2 આ યામ છે 2 - 4 પી બિંદુ છે ત્યાં આવેલું છે મીન્સ કે એપી અને એ બી એટલે આપણે આવું આપેલું છે એપી 3/7 એબી. હવે અહીં આપણે જોઈએ તો એપી ના છેદમાં એબી એટલે આપણી પાસે 3/7 થાય એટલે આખો ભાગ 7 નો છે તો આ ભાગ કેટલાનો છે 3 નો તો આ ભાગ કેટલાનો થશે 4 નો કારણ કે એપી છે 3 હોય તો પીબી કેટલાનો થશે 4 નો. તો આપણે અહીં લખી નાખીએ તેથી એપી જેમ પીબી 3/4 તો આખો ભાગ છે 7 નો થાય. હવે આપણે જોઈએ તો વિભાજન કરે છે બિંદુ પી એબી નું વિભાજન 3/4 માં કરે છે. હવે આપણે અહીં જોઈએ તો x1 છે y1 છે x2 છે y2 છે અને આના યામ આપણે મેળવવાના છે. આ m1 છે જેને આપણે યામ લખી નાખીએ તો આ m1 બરાબર 3 છે અને m2 બરાબર 4 છે. તો p ના યામ લખીએ xy બરાબર m1 x2 વત્તા m2 x1 છેદમાં m1 m2 અને એ જ રીતે m1 y2 અને m2 y1 છેદમાં m1 અને m2. હવે જોઈએ મિત્રો તો આને યામ આપણે મૂકીએ આપણાના યામ તો આપણી પાસે છે નહીં તો એમ નામ રાખશું. હવે અહીં આપણે યામ જોઈએ m1 છે આપણી પાસે 3 છે 3 x2 છે 2 છે m2 છે 4 છે અને -2 છે x1 છેદમાં આવે તો 3 વત્તા 4 આ તરફ આવે તો 3 વત્તા 4 3 છે અને 4 છે m1 અને m2. હવે આપણે y2 જોઈએ તો -4 છે અને -2 છે. હવે આપણે એનું સાદુરૂપ આપીએ મિત્રો તો સાદુરૂપ ખૂબ સરળ બનશે 3 દુ ને 6 થશે તો કૌંસની અંદર 6 4 દુ ને 8 થશે તો -8 પ્લસ -8 3 ને 4 7 આ તરફ આવીએ તો 3 ચોક 12 છે પ્લસ માઇનસ છે 4 દુ ને 8 છે છેદમાં 7 છે તો આ યામ આપણે મળશે -2/7 ને આ મળશે 20/7. આ કોના યામ છે મિત્રો pxy ના. તો આપણી પાસે p ના યામ છે કે -2/7 અને 20/7 મળે છે. હવે નવમો દાખલો જોવાનો મિત્રો તો નવમા દાખલામાં કીધું છે a અને b જે -2 2 8 જે જોડતા રેખાખંડનો છે 4 ભાગમાં વિભાજન કરતા જે બિંદુ છે ને યામ મેળવવાના છે મિત્રો. તો ખૂબ સરળ દાખલો છે. આ ab છે હવે અહીંયા આપણે લઈએ તો -2 2 છે અહીંયા છે 2 8 છે 4 સમાન ભાગ કરવાના છે 1 2 3 અને 4 આ 4 સમાન ભાગ કર્યા તો આ બેનું મધ્ય બિંદુ આ થયું. આપણે આના યામ મેળવવાના છે પહેલા આના યામ મેળવશું પછી આ બેનું મધ્ય બિંદુ મેળવશું અને ત્યારબાદ આ બેનું મધ્ય બિંદુ મેળવશું. મધ્ય બિંદુ માટેનું સૂત્ર x1 x2 છેદમાં 2 y1 y2 છેદમાં 2 સૂત્ર સરળ છે. તો આપણે અહીંયા જોઈએ તો x1 છે y1 છે x2 છે y2 છે. તો અહીંયા આપણે લખીએ કે રેખાખંડ AB નું 4 સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુ P Q અને R છે. અહીં Q લખીએ R લખીએ.
પહેલા a b નું મધ્ય બિંદુ લેશું એટલે p આવશે. અહીં લખીએ a b નું મધ્ય બિંદુ p ના યામ બરાબર x1 x2 છેદમાં 2 y1 y2 છેદમાં 2 માઇનસ 2 અને પ્લસ 2 છેદમાં 2 અને 2 વત્તા 8 છેદમાં 2. આ બંને ઉડી જશે, 0 થઈ ગયું. અહીંયા 10 છે છેદમાં 2, તો આ યામ આપણે મળે છે 0 અને આ યામ મળે છે 5. તો આપણે મળ્યા 0 5. તો 2 2 ઉડી જાય, 0 થઈ ગયા. 8 ને 10 નો અડધો 5. હવે આ બેનું મધ્ય બિંદુ મેળવશું આપણે. તો AP નું મધ્ય બિંદુ, AP નું મધ્ય બિંદુ Q ના યામ, એની માટે આપણે સૂત્ર લેવાનું 1 2 ના છેદમાં 2 y1 y2 ના છેદમાં 2. યામ આપણે અહીં જોશું 0 -2 અને 0 -2 0 છેદમાં 2. y માટે લઈએ તો 2 અને 5 2 વત્તા 5 છેદમાં 2. તો આ 2 ના છેદમાં 2 થશે અને 7 ના છેદમાં 2. એટલે આ યામ જે આપણે મળશે -1 અને 7/2. હવે આપણે PB નું મધ્ય બિંદુ મેળવવાનું છે. તો PB નું મધ્ય બિંદુ R ના યામ બરાબર સૂત્ર એ જ મૂકવાનું છે, છેદમાં 2 y1 y2 ના છેદમાં 2. અહીં આપણે જોઈએ 0 ને 2 0 વત્તા 2 છેદમાં 2 અને 5 અને 8 5 વત્તા 8 છેદમાં 2. તો અહીંયા જોઈએ 2 ના છેદમાં 2 અને 13 ના છેદમાં 2. એટલે આમ હશે 1 અને આમ હશે 13/2. તો આના યામ આપણે ક્યાં મળ્યા? તો કે -1 અને 7/2. અને આના યામ જે આપણે પ્રાપ્ત થયા 1 અને 13/2. તો આ રીતે છે, ખૂબ સરળ છે. મધ્ય બિંદુના અનુલક્ષીને દાખલો ગણો તો ખૂબ સરળતાથી થશે. 10મો દાખલો છે, સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ છે 3 0 છે, 4 5 છે, -1 4 છે અને -2 1 છે. તો એના ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. તો સમબાજુ ચતુષ્કોણ માટે સૂચન તમને આપેલું છે 1/2 વિકર્ણ 1 ગુણ્યા વિકર્ણ 2. તો અંતર સૂત્રની મદદ લેવાની છે આપણે. અહીંયા સમબાજુ ચતુષ્કોણ આપણે લઈએ એટલે આપણે ખ્યાલ આવે અને હું એબીસીડી નામ આપી દઉં. તો આપણી પાસે છે 3 0, આ તરફ આવે છે 4 5 છે, આ તરફ આવે -1 4 છે અને આ તરફ છે -2 -1 છે. આ રીતે આમ આપેલા છે. તેના વિકર્ણ આપણે લેવાના છે AC અને BD. તો અહીં આપણે લઈએ સમબાજુ ચતુષ્કોણ ના વિકર્ણ ક્યાં ક્યાં છે? AC અને BD છે. તો આપણે બેના અંતર સૂત્ર મુજબ લેશું. તો અંતર સૂત્ર મુજબ જાય તો AC વર્ગ લે પેલું AC વર્ગ, તો x21 સ્ક્વેર y21 સ્ક્વેર કિંમત લઈએ તો -1 છે આની પાસે 3 છે વર્ગ, આની પાસે 4 છે 0 છે વર્ગ મૂકીએ તો -4 નો વર્ગ અને 4 નો વર્ગ, ચોકે ચોકે 16 અને ચોકે ચોકે 16 32 થયા આપણી પાસે. તો વર્ગમૂળ લઈએ આપણે તો 32 એટલે 16 દૂન 32 થયા. 16 નું વર્ગમૂળ નીકળે 4 અને વર્ગમૂળ 2. એ જ રીતે BD નું લઈએ આપણે તો BD સ્ક્વેર બરાબર x21 સ્ક્વેર 21 સ્ક્વેર. અહીં આપણે લઈએ તો -2 4 -2 અને -4 એટલે માઇનસ માઇનસ અહીંયા પ્લસ થઈ જશે, નહીં પ્લસ છે એટલે માઇનસ જ થશે મિત્રો. અને અહીંયા -1 છે અને 5 છે તો -1 અને -5 સ્ક્વેર. આ આપણી પાસે 6 મેળા સ્ક્વેર -6 થશે સ્ક્વેર 36 અને 36. તો BD સ્ક્વેર બરાબર આપણી પાસે મળે છે 72. 72 એટલે 36 દુ 72. તો BD મેળવીએ તો 36 નો વર્ગમૂળ 6 અને 2 નું નીકળે નહીં. તો હવે આપણે આપેલું છે સમબાજુ ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ બરાબર 1/2 વિકર્ણ AC ગુણ્યા BD.
તો 1/4 કિંમત જોઈએ આપણે તો 4/2 અને 6/2 વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2 એટલે 2 ઉડી જશે 6 ચોક 24 ચોરસ 1. આ રીતે છે, ખૂબ સરળ છે દાખલા. સૂત્ર તમને જો આવડશે મિત્રો તો ખૂબ સરળતાથી દાખલા કરી શકશો. બસ હસતા રહેવાનું છે ને ઉત્સાહ સાથે કામ કરવાનું. જય હિન્દ.